વેલકમ બેક ફ્રેન્ડ્સ. આજે આપણે સાંજે જ્યારે ભૂખ લાગે અને કંઈક મસ્ત ખાવાનું મન થાય તો આપણે બહારથી ખાતા હોય છે કે બહાર આ રીતે મેગી મળતી હોય છે તો એ આપણને ખૂબ જ ટેસ્ટી લાગે છે કે એ લોકો શું નાખતા હશે. તો આજે આપણે એવું જ એક મેગીનું હેલ્ધી વર્ઝન કરીશું. મેગી છે એ જનરલી આપણે બાળકોને ઓછી આપવા કરીએ છીએ, પણ આ મેગી તમે એક વખત બનાવશો તો તમને પણ મનમાં ગિલ્ટી ફીલ નહીં થાય કે મેં અનહેલ્ધી ખાવા આપ્યું, કારણ કે એનું આપણે હેલ્ધી વર્ઝન કરી અને એમાં મેગીથી વધારે વેજીટેબલ્સ આપણે બાળકોને ખવડાવી દઈશું તો પણ એને ખ્યાલ નહીં આવે અને એટલી ટેસ્ટી લાગે છે. જે રીતે આપણે સ્ટ્રીટ સ્ટાઇલ જે મેગી બહાર ખાતા હોય છે એનો ટેસ્ટ આવે છે એવો જોરદાર ટેસ્ટ આ મારા હાથની મેગી જેણે પણ ખાધી છે તેને બધાને ખૂબ જ પસંદ પડી છે. તો એના માટે મેં આ બધું વેજીટેબલ્સ લીધું છે. કેપ્સિકમ છે, કોબીજ, ડુંગળી, ટામેટું, વટાણા, ગાજર અને સાથે મેં લસણ લીધું છે. આ બધું જ વેજીટેબલ્સને આપણે કટ કરવાનું છે. એને જે આટલું વધારે વેજીટેબલ્સ છે આપણે મેગીમાં લેવાનું છે. આમાં હજી તમે વધારે ઓછું કરી શકો છો. આમાંથી જે વેજીટેબલ્સ તમારી પાસે અવેલેબલ ના હોય તેમાં કાઢી પણ શકો છો. તો સૌથી પહેલાં એક પેન લીધું છે નોનસ્ટિક છે, એની અંદર આપણે 1 મોટી ચમચી તેલ લેવાનું છે. આ મેગી આપણે વઘારીને બનાવવાની છે. એની અંદર મેં લસણની કળી લીધી હતી, જે 10-12 એ લસણને આ રીતે કટ કરીને લીધું છે. લસણને અડધી મિનિટ જેવું જ સાતળવાનું છે, લાલ નથી થવા દેવાનું. ત્યાર પછી એની અંદર આપણે ડુંગળી કાપીને લીધી છે. એ આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લેવાની છે. એને પણ આપણે નાના ટુકડામાં કટ કરીને લીધી છે. ડુંગળીને આપણે સાતળવાની છે. હવે ડુંગળીની કચાશ દૂર થાય એટલી આપણે ડુંગળીને સાતળવાની છે. એને પણ સેજ ગુલાબી ને ટ્રાન્સપરન્ટ જેવી થાય એટલી જ આપણે એને સાતળવાની છે. આ રીતે વઘારેલી મેગીથી એનો ટેસ્ટ જે આવતો હોય જોરદાર ટેસ્ટ આવે છે. તમે એક વખત ચોક્કસ ટ્રાય કરજો. અને ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરતા જજો. હવે આપણે આપણું ટામેટું છે એ એડ કરી દેવાનું છે. ટામેટું એડ કરી અને સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. બહાર જે રીતે બનાવતા હોય છે મેગી, એ લોકો ફટાફટ એક પછી એક ઇન્ગ્રેડિયન્ટ્સ અંદર એડ કરી દે છે અને એ આપણે કેટલી ટેસ્ટમાં ગમે છે. તો એ રીતે જ આપણે ઘરે ફૂલ ઓફ વેજીટેબલથી બનાવી શકીએ છીએ. બહાર કરતાં પણ સરસ મેગી આ બને છે. ટામેટાને ઢાંકણ ઢાંકી અને આપણે 2 મિનિટ માટે થોડા સોફ્ટ થવા દીધા છે. એકદમ ગળી નથી ગયા, થોડા સોફ્ટ થઈ ગયા. હજી આગળ પણ એ બીજા વેજીટેબલ્સને મેગીની સાથે ચડશે એટલા માટે. ત્યાર પછી આની અંદર આપણે કેપ્સિકમ લીધું છે એ લઈ લેવાનું છે. ગાજર લીધું છે. આમાંથી તમને અમુક વેજીટેબલ્સ વધારે ગમતા હોય, અમુક ઓછા, તો એ પણ તમે લઈ શકો છો. આમાં હજી આપણે મકાઈ લઈ શકીએ છીએ, સાથે ફણસી લઈ શકીએ છીએ. ગમતું હોય તો એ પણ લઈ શકીએ છીએ. બ્રોકલી લેવી હોય તો એ પણ લેવાય. સાથે મેં વટાણા લીધા છે. અત્યારે સિઝનમાં ગ્રીન વટાણા બહુ જ સરસ આવે છે, તો એ આપણે વટાણા લીધા છે. હવે આ બધું વેજીટેબલ્સ આપણે લઈ લીધું છે અને 1-8 મિનિટ આ રીતે જ થોડીવાર સાતળવાનું છે. ત્યાર પછી એની અંદર આ વેજીટેબલ્સ છે એના ભાગનું આપણે મીઠું લઈએ છીએ. મેગી મસાલો ને આગળ મસાલા કરીશું એટલે અત્યારે ખાલી આ વેજીટેબલ્સ જેટલું લીધું છે આના ભાગનું જ અત્યારે આપણે મીઠું એડ કરવાનું છે. આ વેજીટેબલ્સ જલ્દી સોફ્ટ થઈ જાય એટલે આપણે એમાં મીઠું એડ કર્યું છે. બહુ એને સોફ્ટ નથી થવા દેવાના, થોડા જલ્દી ચડી જાય એટલા માટે. હવે આની અંદર આપણે ઢાંકી અને આને અધકચરા ચડવા દેવાના છે, કારણ કે વટાણાને બધું કાચું જ છે એટલા માટે.
આને 2 થી 3 મિનિટ જેવા ચડવા દીધા છે આપણે. ત્યાર પછી આપણે આની અંદર જોઈતા પ્રમાણમાં પાણી લઈએ છીએ. તો તમારે કેટલી સોસી બનાવી છે, ઘણાને રસાવાળી મેગી ભાવતી હોય છે, મને પણ બહુ જ ભાવે છે. રસાવાળી મેગી કરવી હોય તો આની અંદર તમારે વધારે પાણી એડ કરવાનું. અત્યારે મેં 2 મોટા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. આગળ જરૂર લાગે તો આપણે ફરીથી એડ કરીશું. હવે આ પાણીને ઉકળવા દેવાનું છે. એટલે ત્યાં સુધી આપણે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર લઈએ છીએ, અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર લઈએ છીએ. લાલ મરચું પાવડર અત્યારે ઓછું લઈએ છીએ કારણ કે મેગી મસાલો પણ આવશે અને આગળ હજી આપણે એક ચટણી પણ એડ કરવાના છે. આ મેં હળદર લીધી છે જસ્ટ કલર માટે, થોડી આપણે એડ કરીએ છીએ, ઓપ્શનલ છે. ત્યાર પછી આપણે શેઝવાન ચટણી લીધી છે. તમને જેટલી સ્પાઇસી કરવી હોય એટલી તમે આમાં કરી શકો છો. તમારી પાસે બીજી કોઈ સોસ કે ચટણી પડ્યા હોય તો તમે એ પણ લઈ શકો છો. અત્યારે મેં આ શેઝવાન ચટણી લીધી છે. બહાર તો અલગ અલગ જે પણ સોસ હોય એ લોકો એડ કરતા હોય છે. હવે આ મેગી મસાલો જે આવે છે એ આપણે 2 પેકેટથી બનાવવાના છે. એટલે 2 જે આ ટેસ્ટ મેકરના પેકેટ આવે છે એ લઈએ છીએ. આપણે ઇન્સ્ટન્ટ નૂડલ્સમાં અત્યારે આપણે મેગીના જે આટા નૂડલ્સ આવે છે એ લીધા છે. કારણ કે હેલ્ધી વર્ઝન જો કરતા જ હોય તો પ્રોપર હેલ્ધી આપણે કરીએ. હવે આને આપણે સરસ મિક્સ કરી દેવાનું છે અને ઢાંકીને આ પાણીને આપણે ઉકળવા દેવાનું છે. પાણી આપણું છે એ ઉકળી જાય ત્યાર પછી એની અંદર આપણે સરસ ઉકળી ગયું છે પાણી આપણું. હવે આપણા જે ઇન્સ્ટન્ટ નૂડલ્સ છે એ લઈ લેશું. આ મેં આટા નૂડલ્સ લીધા છે. તો આ રીતે ટુકડા કરી અને એની અંદર આપણે લઈ લઈએ છીએ. એની 2 કેક અત્યારે મેં લીધી છે. અત્યારે આપણે આ નૂડલ્સ કરતાં પણ વેજીટેબલ્સ વધારે લીધું છે. આ રીતે બધું જ થોડું મિક્સ કરી કે જેથી પાણીમાં આ નૂડલ્સ છે એ સરસ કૂક થઈ જાય. અત્યારે જો જરૂર લાગે તો થોડું પાણી એડ કરી દેવાનું. એ બધું જ એક સરખું સરસ સાથે જ ચડી જાય. ફરીથી મેં 1 કપ જેટલું પાણી લીધું છે અને આને હવે ઢાંકી અને આ સરસ બધું કૂક થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. તો આપણું જે આ મેગી છે એ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એટલી જોરદાર સ્મેલ આવે છે અત્યારે. સુગંધ તો એની અને ખાવાનું મન થઈ જાય. આવી ઠંડીમાં આ એક બાઉલ જો લઈને આપણે બેઠા હોય તો ગરમ ગરમ મેગી ખાવાની મજા જ કંઈક અલગ છે. તો રેડી થઈ ગઈ છે આપણી મેગી. ઉપરથી તમને ગમે તો કોથમીર એડ કરી દેવાની. આ બાઉલ લઈને બેસી જવાનું, શાંતિથી ખાવાનું. બાળકો પણ ખુશ અને આપણે પણ ખુશ કારણ કે વેજીટેબલ્સ આમાં ભરપૂર પ્રમાણમાં છે. જો તમને આ રેસીપી ગમી હોય અને તમારા કોઈ ફ્રેન્ડ્સ ફેમિલી કે જેને આ મેગી ખૂબ જ પસંદ હોય, મેગી લવર હોય, તો એ લોકોને આ વિડીયો ચોક્કસથી મોકલજો કે જેથી એ લોકો પણ આ રીતે હેલ્ધી વર્ઝન કરી શકે. અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જો ગમી હોય રેસીપી તો એક લાઈક પણ કરતા જાજો. અને તમે મને ફેસબુક પર પણ મારું પેજ છે આ જ નામથી, ફાલુસ કિચનથી, ત્યાં પણ ફોલો કરી શકો છો.